हेलो फ्रेंड्स, मारी चैनल फिजिक्स इन गुजराती में आपनु स्वागत छे। आजना वीडियो में आपणे नीट 2019 फिजिक्स ना पेपर नी चर्चा करीशुं। पहेलो प्रश्न जोईए आपणे। पेपर नी अंदर आपणे एवो प्रयत्न करेलो छे के चेप्टर वाइज दरेक प्रश्न आपणे राखेला छे, बराबर। पहेलो प्रश्न, मापन तथा एकम पद्धतिमांथी कोई एक प्रयोगमां ए बी सी अने डी भौतिक राशिओना मापनमां उद्भवती प्रतिशत त्रुटि अनुक्रमे 1%, 2%, 3% अने 4% छे, तो एक्सना मापनमां उद्भवती महत्तम प्रतिशत त्रुटि खाली जग्या हशे, बराबर। एक्सनुं आपणने सूत्र आ प्रमाणे आप्युं छे, ए स्क्वेर बी नी 1/2, सी नी 1/3 अने डी नी 3/4। चलो सोल्यूशन जोईए एनुं। एक्स बराबर आ प्रमाणे सूत्र छे, ए स्क्वेर बी रेस्ट 1/2, सी रेस्ट 1/3 एन डी रेस्ट 3। तो आपणे त्रुटिनुं सूत्र छे डेल्टा एक्स बाय एक्स घात छे आगळ आवी जाय, बे वखत डेल्टा ए बाय ए प्लस 1/2 वखत डेल्टा बी बाय बी प्लस 1/3 वखत डेल्टा सी बाय सी प्लस 3 वखत डेल्टा डी बाय डी, बराबर। डेल्टा ए बाय ए 1%, डेल्टा बी बाय बी 2%, डेल्टा सी बाय सी 3%, डेल्टा डी बाय डी 4%, बराबर। गणतरी करता जवाब आवशे 16, पहेलो विकल्प 16%, बराबर। बीजो प्रश्न जोईए, वी सदिश वेगथी गति करता एक कण पर त्रण बळो आकृतिमां दर्शाव्या प्रमाणे सदिश त्रिकोण पी क्यू आर वडे लाग्यो, बराबर। तो आ कणनो वेग खाली जग्યા, बराबर, चार विकल्प आपणे आप्या, घटशे, अचळ रहेशे, नाना बळ क्यू आर सदिश प्रमाणे बदलाशे अने वधशे। सोल्यूशन જોઈએ એનું। આવી રીતે કંઈક આપણને બળો આપેલા છે, ત્રિકોણ છે પી ક્યુ આર અને આ પ્રમાણે તીર આપેલા છે, પેલું બળ છે પી થી ક્યુ જેને હું નામ આપી દઉં એફ વન સદીશ, બીજું ક્યુ થી આર એફ ટુ સદીશ, ત્રીજું આર થી પી એફ થ્રી સદીશ। તો ત્રણેય સદીશ વડે બંધ આકૃતિ રચાય છે, બરાબર। તો ત્રિકોણના નિયમ મુજબ આ ત્રણેય બળોનો સરવાળો એફ વન સદીશ વત્તા એફ ટુ સદીશ વત્તા એફ થ્રી સદીશ કેટલું થશે? 0। જો બધા જ બળોનું પરિણામી બળ શૂન્ય હોય તો ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ મુજબ તેમનો વેગ છે કેવો રહેશે? અચળ। માટે જવાબ આવશે વિકલ્પ બે, એનો વેગ છે કેવો રહેશે? અચળ રહેશે, બરાબર। ચાલો ત્રીજો પ્રશ્ન જોઈએ। ત્રીજા પ્રશ્ન જેવા પ્રશ્નો અવારનવાર એક્ઝામની અંદર પૂછાય છે। આવી રીતે એક રકમ છે, શાંત પાણીમાં એક તરવૈયાની ઝડપ 20 મીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર। શાંત પાણીમાં તરવૈયાની ઝડપ 20 મીટર પ્રતિ સેકન્ડ છે, નદીના પાણીની ઝડપ 10 મીટર પ્રતિ સેકન્ડ છે અને તે પૂર્વ તરફ વહે છે, એટલે કે નદીનો પાણીનો જે વેગ છે એ પૂર્વ તરફ છે। જો તે દક્ષિણ કિનારે ઉભો છે અને તે લઘુત્તમ અંતરે નદી પાર કરવા ઈચ્છે છે તો ઉત્તરની સાપેક્ષે તે કયા ખૂણે પ્રહાર કરવો જોઈશે તેને આપવામાં આવે છે। વિકલ્પ આપ્યા છે આપણને 0°, 60° પશ્ચિમ, 45° પશ્ચિમ અને 30° પશ્ચિમ। ચાલો જોઈએ એનું સોલ્યુશન, બરાબર। પહેલા આપણે દિશા જોઈ લઈએ, આ બાજુ ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ। પાણી છે એ પૂર્વ દિશામાં ગતિ કરે છે, એટલે આપણે લખી વેલોસિટી ઓફ વોટર વિથ રિસ્પેક્ટ ટુ ગ્રાઉન્ડ, જમીનની સાપેક્ષે પાણીનો વેગ 10 મીટર પ્રતિ સેકન્ડ, બરાબર। અને વેલોસિટી ઓફ સ્વિમર વિથ રિસ્પેક્ટ ટુ ગ્રાઉન્ડ આપણને આપી દીધું છે 20 મીટર પ્રતિ સેકન્ડ, બરાબર। ટૂંકામાં ટૂંકે રસ્તે એને જવું છે, ટૂંકામાં ટૂંકો રસ્તો કયો થશે? સીધો, અને અહીંયા એની ઝડપ છે 20 મીટર પ્રતિ સેકન્ડ। તો જો પાણી આ બાજુ ઉત્તર દિશામાં વહેતું હોય અને તરવૈયો અહીંયા દક્ષિણ કિનારે ઉભો હોય, સામેની બાજુ જવું હોય, તો આપણને ખબર છે પાણી જે દિશામાં ગતિ કરતું હોય એનું વિરુદ્ધ દિશામાં થોડોક ખૂણો બનાવી અને એન્ટર થવું પડે, બરાબર। ઈ સદિશનું નામ આપી દઉં વેલોસિટી ઓફ સ્વિમર વિથ રિસ્પેક્ટ ટુ વોટર, તરવૈયાનું પાણીની સાપેક્ષે વેગ। તો આ થીટા ખૂણો આપણે મેળવવાનો છે, કેટલા ડિગ્રીએ જવું જોઈએ? તો સાઇન થીટા લગાડતા સાઇન થીટા બરાબર 10/20, એટલે કે 1/2 30°, 30° આ ખૂણો મળશે કઈ બાજુ? તો કે પશ્ચિમ બાજુ, એને ઉત્તર ઉત્તરની સાપેક્ષે આપણો ખૂણો પૂછ્યો છે, ઉત્તરની સાપેક્ષે 30° અને પશ્ચિમ બાજુ નમીને ચાલવું પડે। સાચો જવાબ રહેશે વિકલ્પ 4, 30° પશ્ચિમ। ચાલો ત્યાર પછી ચોથો પ્રશ્ન આપણે જોઈએ। એ અને બી બે કણો આપણને આપ્યા છે, જેમના એ અને બી બે કણો ક્રમશઃ આર એ અને આર બી ત્રિજ્યાના સમકેન્દ્રીય વર્તુળો પર અનુક્રમે વી એ અને વી બી ઝડપથી નિયમિત વર્તુળની ગતિ કરે છે, તેઓનો ભ્રમણ આવર્તકાળ સમાન છે, એની કોણીય ઝડપથી બીની કોણીય ઝડપનો ગુણોત્તર હશે ખાલી જગ્યા। ચાલો સોલ્યુશન જોઈએ એનું, બરાબર। ઓમ તો આનું સોલ્યુશન એકદમ સરળ છે, બંનેના આવર્તકાળ સમાન છે, ઓમેગાનું આપણી પાસે સૂત્ર છે 2π/T, છતાંય વી બરાબર આર ઓમેગા, વી બરાબર આર ઓમેગા કરી બેનો ગુણોત્તર લેતા જવાબ આપણને કેટલો મળશે? 1:1, બરાબર।
ओमेगा बराबर 2π/T અને અહીં આપણે બંનેના આવર્તકાળ સમાન આપેલા છે તેથી એનો જવાબ રહેશે ત્રીજો વિકલ્પ 1:1. પાંચમો પ્રશ્ન જોઈએ. એક કણ પર y દિશામાં f બરાબર 20 + 10y નું બળ લાગે છે જ્યાં f એ ન્યૂટનમાં અને y મીટરમાં છે. આ કણને y બરાબર 0 થી y બરાબર 1 મીટર ખસેડવા માટે આ બળ વડે થતું કાર્ય છે. ખાલી જગ્યા તો કાર્યનું આપણે સૂત્ર એ w બરાબર સંકલન એફ ઇન્ટુ dy. લિમિટ આપણે મૂકી દઈએ 0 થી 1 20 + 10y dy. સંકલન કરતા 20y + 10y² / 2 0 થી 1 અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ કરતા જવાબ આવશે 25 જૂલ. એટલે કે સાચો જવાબ રહેશે બીજો 25 જૂલ. છઠ્ઠો પ્રશ્ન જોઈએ અગત્યનો. સમક્ષિતિજ સાથે 60 ડિગ્રીના કોણે રાખેલ એક લાંબા લીસા ઢળતા પાટિયાના તળિયેથી જ્યારે કોઈ પદાર્થને શૂટ કરવામાં આવે ત્યારે તે પાટિયા પર x1 અંતર કાપે છે, પરંતુ જ્યારે ઢાળ ઘટાડીને 30 ડિગ્રી કરવામાં આવે અને આ જ પદાર્થને તે જ વ્યક્તિ શૂટ કરવામાં આવે તો તે x2 અંતર કાપે છે. તો x1 જેમ x2 હશે ખાલી જગ્યા, બરાબર. ચાલો હવે આપણે આનું સોલ્યુશન જોઈએ. આપણે ધારી લઈએ, ધારો કે થીટા ડિગ્રીનો ઢાળ છે, અહીંયાથી પદાર્થને v0 જેટલા વ્યક્તિ ઉપર ચડાવવામાં આવે છે અને કેટલું અંતર કાપે છે x જેટલું. તો જ્યારે પદાર્થ ઉપર ચડતો હોય છે તો ત્યારે એનો પ્રવેગ કેટલો હોય છે, તો કે g(sin θ). પદાર્થ છે ઢાળ ઉપર ચડતો હોય ત્યારે આપણને ખબર છે પ્રતિ પ્રવેગી ગતિ કરે છે, તો આ પ્રવેગ કેવો આવશે ઋણ. આપણે સૂત્ર લગાડીએ અચળ પ્રવેગી ગતિનું, v² - v0² / 2ax. તો ઉપર પહોંચતા એનો અંતિમ વેગ કેટલો થઈ જશે 0, પ્રારંભિક વેગ કેટલો છે v0² 2ax, પ્રવેગ કેટલો -g(sin θ)x. એક્સ ને કરતા બનાવતા v0² / 2gsin θ, એક્સ ને કરતા બનાવતા v0² / 2gsin θ. તો x1/x2 = sin θ2/sin θ1, v0² અચળ, 2g અચળ. અહીંયા આપણને બે પરિસ્થિતિ આપી છે. પ્રથમ 60 ડિગ્રીનો ઢાળ છે, ત્યારબાદ 30 ડિગ્રીનો ઢાળ છે, સમાન વ્યક્તિ બંનેને શૂટ કરવામાં આવે છે, બરાબર. ચાલો, તો 30 ડિગ્રીનો ઢાળ હોય ત્યારે એટલો જ વેગ, 60 ડિગ્રીનો ઢાળ હોય ત્યારે એટલા વ્યક્તિ શૂટ કરવામાં આવે છે. તો અહીં લખવું એટલે લખી નાખાય x = 1/sin θ. તો x1/x2 = sin θ2/sin θ1, એટલે કે sin 30 / sin 60, જવાબ રહેશે 1/√3. બીજો વિકલ્પ 1/√3. સાતમો પ્રશ્ન જોઈએ. એલ લંબાઈના એક લાંબા તાર પર જ્યારે કેપિટલ એમ દ્રવ્યમાનના એક બ્લોકને લટકાવવામાં આવે છે ત્યારે આ તારની લંબાઈ કેપિટલ એલ પ્લસ સ્મોલ એલ બને છે. લાંબા થયેલ તારમાં સંગ્રહ પામતી સ્થિતિસ્થાપક સ્થિતિ ઉર્જા ખાલી જગ્યા છે, બરાબર. તો એલ લંબાઈનો એક લાંબો તાર છે, એની નીચે આપણે કેપિટલ એમ દળનો બ્લોક લટકાયો ત્યારે તારની લંબાઈ વધીને કેટલી થઈ જાય છે, કેપિટલ એલ પ્લસ સ્મોલ એલ થઈ જાય છે. તો આપણે સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા મેળવવાની છે. સોલ્યુશન જોઈએ સાતમા પ્રશ્નનું. કેપિટલ એલ લંબાઈ અને નીચે એમ દળ છે ત્યારે એની સ્થિતિ ઉર્જા આપણે કેટલી લઈ શકીએ, 1/2mgL. ત્યારબાદ હવે એમ દળનો પદાર્થ લટકાવતા એની લંબાઈ વધીને એલ પ્લસ સ્મોલ એલ થઈ જાય છે. તો હવે સ્થિતિ ઉર્જા કેટલી થશે, 1/2mg × L + l. તો સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જા એટલે કે સ્થિતિ ઉર્જાનો ફેરફાર ∆u = u2 - u1, 1/2mg l. ખાસ ધ્યાન રાખો અહીંયા સ્મોલ એલ આવશે, બરાબર. વિકલ્પ બીજો 1/2mg l. આઠમો પ્રશ્ન જોઈએ ત્યાર પછી. આવી રીતે કંઈક પ્રશ્ન આપણને આપેલો છે. 4m દ્રવ્યમાનના અને u ઝડપથી ગતિ કરતો એક પદાર્થ એ, પદાર્થ કેપિટલ એ 2m દ્રવ્યમાનના અને સ્થિર એવા બ્લોક એક પદાર્થ બી સાથે અથડાઈએ. આ અથડામણ હેડન અને સ્થિતિસ્થાપક પ્રકૃતિની છે. તો અથડામણ પછી પદાર્થ એ વડે ગુમાવાતી ઉર્જાનો જથ્થો છે ખાલી જગ્યા, બરાબર. તો અસ્થિતિસ્થાપક સ્થિતિસ્થાપક સંઘાતમાંથી આપણને પૂછેલો પ્રશ્ન છે, જોઈએ એનું સોલ્યુશન આઠમા પ્રશ્નનું. સંઘાત પહેલા કંઈક આવી પરિસ્થિતિ છે, બે બ્લોક છે એ અને બી, પહેલાનું દળ 4m, બીજાનું દળ 2m, પહેલાનો વેગ આપણે ધારી લઈએ યુ અને બીજો છે એ સ્થિર છે એટલે એનો વેગ 0. તો સંઘાત પહેલા ગતિ ઉર્જા કેટલી થાય, કે બરાબર 1/2mv2. તો 1/2m એટલે માસ કેટલું છે 4m અને વેગનો વર્ગ એટલે u2. ટોટલ પ્રારંભિક ગતિ ઉર્જા થઈ ગઈ 2mu2. સંઘાત પછીની વાત કરીએ, સંગાત પછી દળ 4m 2m, પહેલાનો વેગ આપણે ધારી લઈએ v1, બીજાનો વેગ આપણે ધારી લઈએ v2. તો સંગાત પછી પ્રથમ પદાર્થનો વેગ v1 નો આપણે સૂત્ર લગાડીએ, m1 - m2 / m1 + m2 × પ્રારંભિક વેગ. પ્રારંભિક વેગ એનો કેટલો હતો u, બરાબર. તો m1 - m2 એટલે 4m - 2m 2m / 2 નો સરવાળો એટલે 6m × u, જવાબ આવ્યો u/3. તો હવે ગતિ ઉર્જા કેટલી થશે, સંગાત પછીની ગતિ ઉર્જા k2 =
वन बाय टू एम वी स्क्वेर, तो वन बाय टू मास के फोर एम, वेग नो वर्ग, हमें कितना वेग थी गए यू बाय थ्री, तो यू बाय थ्री नो वर्ग यू स्क्वेर बाय नाइन, तो के गति ऊर्जा थी गई बेना छेद में नौ एम यू स्क्वेर। तो आपने प्रश्न में पदार्थ एवडे गुमावती ऊर्जा पूछेली, गुमावती ऊर्जा एट प्रारंभिक माइनस अंतिम, तो डेल्टा के बराबर के वन माइनस के टू, प्रारंभ में थी टू एम यू स्क्वेर, अंतिम थी गई टू एम यू स्क्वेर बाय नाइन, बराबर। तो टू एम यू स्क्वेर कॉमन काटता आठ ना छेद में नौ जवाब आवशे वन माइनस वन बाय नाइन, तो डेल्टा के बराबर आठ ना छेद में नौ इंटू के वन, तो गुमावती ऊर्जा प्रारंभ में थी एना करता आठ ना छेद में नौ जेटली गुमावी दीधी, एटले के विकल्प एक पहलो विकल्प थी साचो रहेशे आठ ना छेद में नौ। चलो त्यार पछीनो प्रश्न लईए, प्रश्न नंबर नौ, आवी रीते कंईक आपणने नवमो प्रश्न आपेलो छे। कोई एक समक्षितित तळिया पर सौ किलोग्राम द्रव्यमान अने बे मीटर त्रिज्यानी एक तकती गबड़े छे, तेना द्रव्यमान केन्द्रनी झड़प वीस सेंटीमीटर प्रति सेकंड छे, तेने रोकवा केटलू कार्य करवू पड़े, बराबर। तो आपणी पासे कार्यनो सूत्र छे, कार्य W बराबर डेल्टा के, बराबर। तो अहीं गति ऊर्जा कई आवशे, तो के चाक गति ऊर्जा प्लस रेखीय गति ऊर्जा, हाफ एम स्क्वेर प्लस हाफ आई ओमेगा स्क्वेर, हाफ एम स्क्वेर एमने आई बराबर आपणे शुं लखी शकीए वन बाय टू एम आर स्क्वेर, आई बराबर आपणे शुं लखी शकीए वन बाय टू एम आर स्क्वेर, कारण के अहीं आपणने तकती आपेली छे ने गबड़े। ओमेगा बराबर वी अपॉन आर, तो ओमेगा स्क्वेर बराबर वी स्क्वेर बाय आर स्क्वेर, आर स्क्वेर आर स्क्वेर कट, जवाब आ रीते आवशे वन बाय टू एम स्क्वेर प्लस वन बाय टू इंटू वन बाय टू वन बाय फोर एम ई स्क्वेर, एटले के त्रण ना छेद में चार एम ई स्क्वेर, किंमतो मुकता आपणने जवाब केटलो मळ्यो त्रण जूल, विकल्प चार साचो जवाब रहेशे त्रण जूल। चलो नेक्स्ट दसमो प्रश्न आपणे जोईए अगत्यनो, आ रीते कंईक प्रश्न आपेलो छे। एक मीटर त्रिज्याना एक पोला नळाકાર પીપળાની અંદરની સપાટી ના સંપર્કમાં दस किलोग्राम द्रव्यमानનો એક બ્લોક છે, આ બ્લોક અને નળાકારની અંદરની સપાટી વચ્ચેનો ઘર્ષણાંક 0.1 છે, જ્યારે આ નળાકાર ઉર્ધ્વ દિશામાં હોય અને તેની અક્ષને સાપેક્ષે ફરતો હોય ત્યારે આ બ્લોકને સ્થિર રાખવા જરૂરી કોણીય વેગ હશે, ખાલી જગ્યા જી બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ। ચાલો તો અહીંયા આપણને પોલો નળાકાર આપેલો છે, પોળા નળાકારની અંદર આ એમ દળનો પદાર્થ છે દસ કિલોગ્રામ, આની ઉપર લાગતા બળ વિચારીએ તો સૌથી પહેલું બળ ક્યાં લાગશે, વજન બળ એમ જી નીચેની દિશામાં, ઉપરની બાજુ એ કયું બળ લાગશે, ઘર્ષણ બળ એફ એસ, જેને આપણે કેના વડે બતાડીએ છીએ મી એસ ઇન્ટુ એન, બીજું કયું કયું બળ લાગશે, તો કે આ બાજુ લાગશે લંબ બળ એન, અને એ કેટલું થશે, તો કે એ ભ્રમણ કરતા નળાકારના કેન્દ્ર તરફ છે, તો એન બરાબર શું લખી શકાશે એમ વી સ્ક્વેર બાય આર, બરાબર। આને જો સ્થિર રાખવું હોય તો સંતુલનની શરત આપણે લઈ કે એમ જી બરાબર મ્યુ એસ ઇન્ટુ એન, જો એમ જી બરાબર મ્યુ એસ ઇન્ટુ એન હોય, એન બરાબર આપણે એમ વી સ્ક્વેર બાય આર મૂકી દઈએ, વી બરાબર આર ઓમેગા, બરાબર એમ એમ કેન્સલ, જી બરાબર મ્યુ એસ આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર અપોન આર, ઓમેગા સ્ક્વેરના સૂત્રનો કરતા બનાવી જી ના છેદમાં મ્યુ એસ ઇન્ટુ આર, બરાબર। ઓમેગા સ્ક્વેર બરાબર હંડ્રેડ, એટલે ઓમેગા થઈ ગયું દસ રેડિયન પ્રતિ સેકન્ડ, વિકલ્પ બીજો છે સાચો જવાબ રહેશે દસ રેડિયન પ્રતિ સેકન્ડ, બરાબર। મિત્રો બીજા નીટ 2019 પેપરના પ્રશ્નનું સોલ્યુશન અમારા બીજા ભાગની અંદર મૂકવામાં આવશે, બરાબર। વધુ ફિઝિક્સના સોલ્યુશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।